કોઈપણ રેસીપીના વિડીયો આપણે જોઈએ ને તો ઘણા કેસે સૂજી વાપરો અને ઘણા કેસે રવો. પહેલું કન્ફ્યુઝન આપણને એ જ થાય કે આ સૂજી અને રવો છે તે એક છે કે અલગ અલગ કેમ ખબર પડે, અને એમાં પણ ફોરેન કન્ટ્રીઝમાં તેને સેમોલિના કહે. તો આ વળી નવું શું છે? તો થોડા વખત પહેલાં મેં વિડીયો મૂક્યો હતો બેસન અને ચણાના લોટ વચ્ચેનો તફાવત. આ વિડીયો છે તે તમને બધાને ગમ્યો અને તમારા બધાના એટલા સરસ વિશેષ જાણકારી આવી જેથી મારું પણ વિઝન ક્લિયર થયું. તો આ જ રીતે મને ગમે છે કે તમે મારા વિડીયોને સપોર્ટ કરો છો અને તમારી જાણકારી મારી સાથે શેર કરો છો, જેથી હું વધારે સારા વિડીયો બનાવવાની મને એક ઇન્સ્પિરેશન મળે છે. તો આજના વિડીયોમાં ફરી લઈને આવી છું અને એ પણ તમારા વ્યુઅર્સના કહેવાથી કે સૂજી અને રવામાં ફેર શું છે, અને તેની સાથે જ એક છે ઈડલી રવો જે આ સૂજી અને રવાથી ડિફરન્ટ છે. તો એની વિશે પણ આજે આપણે જાણશું. અહીંયા મેં 2 પેકેટ મળે છે એ લીધા છે, રવો અને સૂજી. આ કોઈ કંપનીની હું એડ તમારી સાથે નથી કરતી, પરંતુ અમારા એરિયા એટલે કે વડોદરામાં જે મળે છે સૂજી અને રવાના પેકેટ જે હું વાપરું છું રેગ્યુલર રેસીપીમાં અને મારા ઘરમાં, તે જ તમને હું બતાવું છું. રવાના ઇન્ગ્રીડિયન્ટ જોઈએ તો એ પણ વ્હીટ એટલે કે ઘઉંમાંથી બને છે, જ્યારે સૂજીના ઇન્ગ્રીડિયન્ટ જોઈએ ને તો એ પણ ઘઉંમાંથી જ બનતું હોય છે. તો હવે આપણે ખોલીને પણ જોશું કે બંને એક છે કે અલગ અલગ. સૌથી પહેલાં આપણે સૂજી કાઢી અને જોઈએ. સૂજી છે એ જો આવી દાણેદાર થોડા મોટા દાણાવાળી એકદમ સરસ મોટા દાણા છે, અને આ છે એ ઘઉંમાંથી બને છે. ઘઉંનું ઉપરનું બ્રાઉન લેયર હોય તે અલગ કરે ને એ પછી નીચેનો ફાઇબરયુક્ત એટલે કે રેસાયુક્ત ભાગ હોય છે, જેને પીસી અને આ રીતે દાણેદાર જે બનાવવામાં આવે એને સૂજી કહેવાય છે. હવે આપણે રવો ખોલી અને જોઈએ. રવો છે એ પણ એકદમ ઝીણો દાણેદાર હોય છે. આ પણ ઘઉંમાંથી જ બને છે, અને ઘઉંનું ઉપરનું જે લેયર હટાવી જેમ સૂજી છે તેમ જ હટાવી અને પછી ફાઇબર રેસાયુક્ત જે ભાગ હોય એને દળી અને બનાવવામાં આવે છે. ઘઉંમાંથી જ બનતી સૂજી છે એ જો આ સહેજ એવો મોટો દાણો છે, દાણેદાર છે, અને એ જ રીતે ઘઉંમાંથી જ બનતો રવો છે એ આવો થોડો ઝીણો દાણો છે. બંને વચ્ચે ડિફરન્સ જોઈએ ને તો દેખીતા કાંઈ એ ડિફરન્સ ન લાગે, પરંતુ જ્યારે હાથમાં લઈ અને તેને આ રીતે ફીલ કરીએ ને ત્યારે ખબર પડે કે આ થોડો મોટો દાણો છે અને આ છે એ ઝીણો દાણો. ઇટાલીમાં સેમોલિના કહેવાતી, ઉત્તર ભારતમાં સૂજી અને સાઉથ ઇન્ડિયામાં રવા તરીકે ઓળખાતા, આખા ઇન્ડિયામાં જોઈએ ને તો જુદા જુદા નામે ઓળખાય છે. બંસી રવો, સાંબા રવો, બોમ્બે રવો, ટૂંકમાં અલગ અલગ વિસ્તાર પ્રમાણે આ બંનેના અલગ અલગ નામ હોય છે. પરંતુ સૂજી કહો કે રવો બંને ઘઉંમાંથી બને છે અને નીચેના ફાઇબરયુક્ત ભાગમાંથી બને છે. મોટો દાણો જે બને છે એને સૂજી કહેવાય અને નાનો દાણો બને છે ને એને રવો કહેવાય. ટૂંકમાં સૂજી અને રવો એક જ છે. તેના હવે આપણે ગુણ વિશે, ફાયદા વિશે અને કઈ કઈ વાનગીમાં સૂજી વપરાય અને કઈ કઈ વાનગીમાં રવો વપરાય છે એ વિશે જાણીએ. સૂજી અને રવો તે આયર્નની સાથે સાથે ઝીંક, ફોસ્ફરસ, મેગ્નેશિયમ, સેલેનિયમ જેવા મિનરલ્સથી ભરપૂર છે. શરીરના બંધારણમાં તે એકદમ હાડકાં મજબૂત કરનાર છે. માટે જ આ સૂજી કે રવાનો ઉપયોગ બેબી ફૂડમાં પણ થાય છે. વળી સૂજી અને રવો છે ને તે પાણી છે ને વધારે શોષે છે, જે તમે રેસીપી બનાવતા હશે ને તો ખ્યાલ જ હશે. માટે આ વાનગી ખાઈએ ને તો લાંબા સમય સુધી આપણું પેટ પણ ભરાયેલું રહે અને ભૂખ પણ નથી લાગતી. માટે ડાયટમાં તો આ વાનગી ખૂબ જ ઉપયોગી છે. પણ સૌથી વધારે કન્ફ્યુઝન આપણને છે ને એ જ થાય છે કે કઈ વાનગીમાં સૂજી વાપરવો અને કઈ વાનગીમાં રવો વાપરવો. તો સાઉથ ઇન્ડિયન વાનગી જેવી કે ઉપમા છે, અપ્પમ છે, આપણા ગુજરાતી ઇન્સ્ટન્ટ ખમણ કે ઢોકળા બનાવવો હોય, તેની સાથે મીઠાઈ, હલવો, કેક બનાવવામાં મોટા દાણાવાળી આપણે સૂજી વાપરીએ ને તો આ વાનગી એકદમ દાણેદાર ટેક્સચરની થાય છે અને બહુ સરસ થાય છે. રવો છે ને એ ઝીણો હોય છે, માટે શીરો બનાવવામાં, હાંડવો, કૂકીઝ, બિસ્કિટ, પેનકેક, આપણે સત્યનારાયણની કથામાં શીરો બનાવીએ છીએ એમાં બધામાં રવો વપરાય છે. આ સિવાય જ રવો છે તે કોઈ પણ ચીલા બનાવો, બીજી કોઈ પણ ટિક્કી બનાવો તો એમાં બાઇન્ડિંગ એજન્ટ તરીકે આપણા ભજીયા બનાવીએ એમાં 1 ચમચી ઉમેરી દો ને તો છે ને થોડી ક્રિસ્પીનેસ પણ આવે છે અને વાનગી એકદમ સરસ ખસ્તા બને છે. માટે આ બધી વાનગીમાં રવો વાપરીએ તો એ વધારે ઉપયોગી છે. ફોરેન કન્ટ્રી ખાસ કરી ઇટાલીમાં રવા કે સૂજીને સેમોલિના તરીકે ઓળખાય છે. આનો ઉપયોગ પીઝા બેઝને થોડો કરકરો ક્રસ્ટ કરવા માટે પણ વપરાય છે. સાથે પેનમાં પીઝા બેઝ છે એ ચીપકે નહીં તેના માટે પણ ઉપયોગમાં લેવાતો હોય છે. અને ત્યાં આ સેમોલિના છે એ દુરમ વ્હીટમાંથી બનાવવામાં આવતો હોય છે.
તમે કહેશો સૂજી અને રવા વિશે અને શેમાં વાપરવા એ તો તમે કહી દીધું, પરંતુ ઈડલી અને ઢોસામાં જે રવો કે સૂજી વપરાય છે એ ક્યાં વાપરવા એના વિશે તો તમે કીધું જ નહીં. તો એના માટે હું તમને બતાવું ઈડલી રવો, જે નોર્મલ આ રવા જેવો જ હોય છે, કલરમાં પણ તમને એવો દેખાશે, ટેક્સચરમાં પણ એવો જ દેખાશે, પરંતુ આ ઈડલી રવો છે ને એ ચોખામાંથી બને છે. ચોખાનું ઉપરનું લેયર કાઢી અને નીચેનો જે ફાઇબરયુક્ત ભાગ હોય છે તેમાંથી પીસી અને બનાવવામાં આવે છે ઈડલી રવો, જે સુપર માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. તમે ઈડલી રવા તરીકે માગો એટલે મળી જાય, અને ચોખામાંથી બને છે માટે ઈડલી ઢોસા છે ને તે આના એકદમ ફરસા અને ઓરિજિનલ જે ચોખા અને દાળ ચોખામાંથી બનાવીને જે ટેક્સચર આવે છે ને એ જ આવે છે. માટે ઈડલી કે ઢોસા ઇન્સ્ટન્ટ બનાવવા હોય ને તો બની શકે તો ઈડલી રવો જ વાપરવો, પરંતુ ઈડલી રવો ના મળતો હોય ને તો પછી આ રવો અથવા તો સૂજી પીસી અને વાપરી શકાય છે. પરંતુ યાદ એટલું રાખવાનું કે ઈડલી રવો તમે ઈડલી ઢોસામાં વાપરો ને તો એકદમ ઓરિજિનલ ટેસ્ટ આવશે સાઉથ ઇન્ડિયન, જ્યારે આ રવો છે એ ઘઉંમાંથી બનેલો હોય છે માટે થોડો ટેસ્ટનો ચેન્જ થશે. પરંતુ પસંદગી તમારી છે કે તમે કયું વાપરો, અને એવું પણ નથી કે રવો ના હોય તો સૂજી ના વપરાય, રવો ના હોય તો સૂજી પીસીને વાપરે. ટૂંકમાં રવો અને સૂજી છે તે એક જ છે, ફક્ત ઈડલી રવો છે જે ચોખામાંથી બને છે અને આ બંને છે તે ઘઉંમાંથી બને છે, એટલે સૂજી અને રવામાં આમ કોઈ ડિફરન્સ છે જ નહીં. આજના વિડીયોમાં આપણે રવા, સૂજી અને ઈડલી રવા વિશેની માહિતી મેળવી. તમારી પાસે આની સિવાય બીજી સવિશેષ માહિતી હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. હા, તમારી કોમેન્ટ મને બહુ જ મોટિવેટ કરે છે અને મેં પહેલાં કહ્યું તેમ વિઝન પણ ક્લિયર કરે છે. આ સિવાય રવો, સૂજી કે ઈડલી રવો છે તમારા એરિયામાં કયા નામથી ઓળખાય છે એ પણ કહેજો. અને એ સિવાય તમારે આવા બીજા કઈ કઈ વસ્તુ છે, કિચનની વસ્તુ છે જેમાં કન્ફ્યુઝન છે અથવા માહિતી નથી એની જોઈતી હોય તો તે મને કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. હું એ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ અને દર 15 દિવસે આવો એક ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવીશ, કારણ કે આનાથી ફક્ત રેસીપી બનાવીએ પણ આનાથી આપણું ઘણું વિઝન છે એ ક્લિયર થતું હોય છે. જાણકારી બહુ જરૂરી છે કોઈ પણ વસ્તુ બનાવીએ ત્યારે. તો નવા વિડીયોમાં આપણે ફરીથી મળશું, ત્યાં સુધી આવજો.